હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું હોટલમાં મળે એવી દાળ ફ્રાય। તો દાળ ફ્રાય બનાવવા માટે મેં અહીંયા તુવેરની દાળ, અડદની દાળ અને મગની દાળનો ઉપયોગ કર્યો છે। તમે એકલી તુવેરની દાળથી પણ બનાવી શકો છો। તો મેં અહીંયા 1/4 કપ તુવેરની દાળ અને 1/4 કપ અડદની દાળ અને એટલી જ મગની દાળ લીધી છે। મગની દાળ ફોતરાવાળી હતી એટલે મેં એને અલગથી પલાળી અને પછી ફોતરા કાઢી લીધા છે। તો એને આપણે હવે કુકરમાં એડ કરીશું। તો દાળને કુકરમાં એડ કરી આપણે બાફવા મૂકી દઈશું। તમે એકલી તુવેરની દાળ પણ લઈ શકો। હવે એમાં આપણે પાણી એડ કરીશું। તો મેં અહીંયા 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું। એમાં આપણે એક તમાલપત્ર એડ કરી દઈશું। એનો સ્વાદ દાળ ફ્રાયમાં સરસ આવે છે। આપણે બાફતા જ નાખીએ તો એનો સ્વાદ સરસ આવે છે। ને 1 ચમચી હળદર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। હવે આપણે કુકર બંધ કરી અને 3 થી 4 વિસલ વગાડી લઈશું। તો આપણી દાળ સરસ બફાઈ ગઈ છે। હવે એમાંથી આપણે આ તમાલપત્રને બહાર લઈ લઈશું। તમે વઘારમાં એડ પણ કરી શકો, પણ આપણે હવે એની ફ્લેવર બેસી ગઈ છે એટલે બહાર લઈ લઈશું। હવે આપણે દાળનો વઘાર કરીશું। દાળ ફ્રાયમાં મેન વઘાર જ હોય છે। જો વઘાર તમારો સારો હશે ને તો તમારી દાળ ફ્રાયનો સ્વાદ સરસ આવશે। તો હવે આપણે વઘાર કરીએ। તો વઘાર માટે મેં અહીંયા એક પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું। તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું। રાઈ તતડે એટલે એમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું। આ વઘારમાં બરાબર રાઈ જીરુંને તતડવા દેવાના, સારી રીતે તતડે તો જ એને સ્વાદ બેસશે। તો આપણું જીરું પણ તતડવા લાગ્યું છે। હવે એમાં આપણે નાની ચમચી જેટલી હિંગ એડ કરીશું। મેં આ 4 થી 5 કડી પત્તા લીધા છે, એડ કરીશું। ને મેં આ મરચાંની આ રીતે સ્લાઇસ બનાવી છે, એ પણ આપણે એડ કરી દઈશું અને 1 મિનિટ સાંતળી લઈશું। હવે એમાં મેં આ લસણ અને આદું એને અધકચરું આ રીતે ક્રશ કરી લીધું છે। તમે ટુકડા પણ કરીને નાખી શકો, પણ મેં અધકચરું ક્રશ કરેલું છે એ પણ આપણે અંદર એડ કરી દઈશું અને લસણને પણ આપણે 1 મિનિટ સાંતળી લઈશું। એમાં એક આ લીલું મરચું પણ એડ કરીશું। તો તમે જોઈ શકો લસણ પણ થોડું કલર ચેન્જ થઈ ગયો લસણનો પણ। હવે એમાં આપણે એક કાંદો ઝીણો કટ કરીને રાખે છે એ આપણે એડ કરી દઈશું। એને પણ આપણે સાંતળી લઈશું। કાંદાને આપણે 2 થી 3 મિનિટ સાંતળીશું એટલે એનો કલર ચેન્જ થાય અને થોડું સોફ્ટ પણ થઈ જાય। તો આપણા કાંદાનો થોડો ગોલ્ડન થઈ ગયો છે। હવે એમાં આપણે ટામેટાં એડ કરીશું। તો મેં ટામેટું પણ 1 ટામેટું લીધું છે અને 1 કાંદો લીધો છે અને આ રીતે પણ ટામેટાને પણ આ રીતે આપણે ઝીણું કટ કરી લીધું છે। હવે ટામેટું જલ્દી ચડે એ માટે આપણે એમાં મીઠું એડ કરીશું। તો મીઠું આપણે દાળમાં પણ એડ કરેલું છે, તો તમારે સાચવીને નાખવાનું। બધું મિક્સ કરી લઈશું। હવે 2-3 મિનિટ ટામેટાની પણ ગળવા દઈશું। તો આપણા ટામેટા સોફ્ટ થઈ ગયા છે। હવે એમાં આપણે મસાલા કરીશું। તો
અડધી ચમચી હળદર એડ કરીશું ને અડધી ચમચી મરચું પાવડર એડ કરીશું. મારું મરચું અંદર એડ કરાય એ તીખા નહોતા એટલે હું એ પ્રમાણે મરચું નાખ્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું એડ કરી શકો. હવે એમાં આપણે 1 ચમચી ધાણા પાવડર એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું અને 1 મિનિટ મસાલાને પણ આ રીતે આપણે સાતળી લઈશું. તો આપણો મસાલામાંથી પણ તેલ બહાર આવી ગયું છે. હવે એમાં આપણે જે દાળ બાફીને રાખેલી એ આપણે એડ કરી દઈશું. હવે મેં કુકરમાં જ અડધો ગ્લાસ પાણી એડ કરી અને અંદર એડ કરી દીધું. બધું સરસ મિક્સ કરી લઈશું. હવે દાળને આપણે ઉકળવા દઈશું. તો આપણી દાળ ઉકળવા લાગી છે. એમાં આપણે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. ને મિક્સ કરી લઈશું. હવે આપણે દાળ પર બીજો વઘાર કરીશું. તો દાળ ફ્રાયમાં આ ઉપરનો વઘાર પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ હોય છે, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા અને પૂરેપૂરો વિડીયો જોજો. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો ઉપરના તડકા માટે મેં અહીંયા એક તડકા પેન લીધી છે. એમાં 2 ચમચી જેટલું ઘી લીધું છે. તમે ઘીની જગ્યાએ બટર પણ લઈ શકો અને ઘી અને તેલ બે મિક્સ પણ લઈ શકો, પણ આમાં ઘીનો ટેસ્ટ બહુ સરસ આવે છે એટલે મેં 2 ચમચી ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં નાની ચમચી જેટલું જીરું એડ કરીશું ને જીરુંને આ રીતે તતળવા દઈશું ને આપણે ગેસ બંધ કરી દઈશું. જીરું તતળી જાય એટલે આપણે 1 ચમચી કાશ્મીરી મરચું લીધું છે એ એડ કરી દઈશું. એટલે આપણો વઘારા તૈયાર છે. એને આપણે હવે આ દાળમાં એડ કરી દઈશું. ને આપણે થોડું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણી દાળ ફ્રાય તૈયાર છે. તો તેને તમે જીરા રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.